हेलो फ्रेंड्स, आज आप જોઈશું તલાટી જુનિયર ક્લાસ મોડલ પેપર નંબર 2। હવે ફ્રેન્ડ્સ, આજે આપણે ચાલુ કરીએ ક્વેશ્ચન નંબર 1। ક્વેશ્ચન નંબર 1, સંયોજકનો પ્રકાર લખો। તે ખુશ થયો અને ગીત ગાવા લાગ્યો। આન્સર છે સમુચ્ચય વાચક। ક્વેશ્ચન નંબર 2, જંગલ બુકના લેખક નીચેનામાંથી કોણ છે? આન્સર છે રિચાર્ડ કિપલિંગ। ક્વેશ્ચન નંબર 3, દારૂના વધુ પડતા સેવનથી શરીરના કયા અંગને તીવ્ર નુકસાન પહોંચે છે? આન્સર છે લીવર। ક્વેશ્ચન નંબર 4, સી આસ્ક મી આઈ હેડ સ્ટડીઝ। આન્સર છે ઇફ ધેર। ક્વેશ્ચન નંબર 5, શબ્દકોશના ક્રમ મુજબ સાચો ક્રમ કયો છે? આન્સર છે દ્રાક્ષ, દ્રુત, દ્વંદ, દ્વિજ। ક્વેશ્ચન નંબર 6, સંધિ લખો। સિંધુ વત્તા ઉર્મી। આન્સર છે સિંધુર્મી। ક્વેશ્ચન નંબર 7, બંધારણ સભા રચવાની માંગ સર્વપ્રથમ 1895માં કોના દ્વારા કરવામાં આવી હતી? આન્સર છે બાળ ગંગાધર તિલક। ક્વેશ્ચન નંબર 8, ખેલાડી માટે ટીમ શબ્દ વાપરીએ તો સૈનિક માટે કયો શબ્દ વપરાય છે? આન્સર છે લશ્કર। ક્વેશ્ચન નંબર 9, અલંકાર ઓળખાવો। તે ગાંડાની જેમ રસ્તા પર દોડતો રહ્યો। આન્સર છે ઉપમા। ક્વેશ્ચન નંબર 10, અમેરિકાના રાષ્ટ્રપતિ બરાક ઓબામા કેટલામાં પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે સામેલ થયા હતા? આન્સર છે 66મા પ્રજાસત્તાક દિન। ક્વેશ્ચન નંબર 11, જો 2x વત્તા 3/x/2 = 1/4 હોય તો આન્સર છે -2। ક્વેશ્ચન નંબર 12, આપેલા વાક્યમાંથી વિશેષણ શોધો। તેણે જૂનો નકશો ટીંગાડ્યો હતો। આન્સર છે જૂનો। ક્વેશ્ચન નંબર 13, નિપાત લખો। અભણ માણસના ઘરમાં પણ પુસ્તક હશે। આન્સર છે પણ। ક્વેશ્ચન નંબર 14, a² - 0.4a + 0.04 = આન્સર છે a-2 અને આખાનો સ્ક્વેર। ક્વેશ્ચન નંબર 15, બધી કળાઓનો સંયમ કઈ કળામાં છે? આન્સર છે નાટક કલામાં। ક્વેશ્ચન નંબર 16, સમાસ ઓળખો। દશાસન। આન્સર છે બહુવ્રીહી। ક્વેશ્ચન નંબર 17, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી? આન્સર છે સ્વામી વિવેકાનંદ। ક્વેશ્ચન નંબર 18, રાષ્ટ્રધ્વજની કલ્પનાને ભારતની બંધારણ સભા દ્વારા ક્યારે અપનાવવામાં આવી? આન્સર છે જુલાઈ 1947। ક્વેશ્ચન નંબર 19, શબ્દકોશના ક્રમ મુજબ સાચો ક્રમ કયો છે? આન્સર છે મજાજ, મર્દ, મહર્ષિ, મીંડું, મુઠ્ઠી। ક્વેશ્ચન નંબર 20, મોસ્ટ ફૂડ સર્વ ઇન ધ હોટલ્સ એક્સપેન્સિવ। આન્સર છે ઇઝ। ક્વેશ્ચન નંબર 21, નીચેના પૈકી કયો વેદ સંગીતની ગંગોત્રી તરીકે જાણીતો છે? આન્સર છે સામવેદ। ક્વેશ્ચન નંબર 22, ટાઇમલી ટ્રીટમેન્ટ સ્ટોપ્ડ હિઝ। આન્સર છે બ્લીડિંગ। ક્વેશ્ચન નંબર 23, નીચેનામાંથી કયું પુસ્તક શ્રી અશોક યાજ્ઞિકનું નથી? આન્સર છે 32 લક્ષણો। ક્વેશ્ચન નંબર 24, તાજેતરમાં ભારત વાણિજ્ય અને ઉદ્યોગ પરિસંઘના અધ્યક્ષ તરીકે કોણ ચૂંટાયું છે? આન્સર છે જ્યોત્સના સૂરી। ક્વેશ્ચન નંબર 23, સંધિ લખો। સૂક્તિ। આન્સર છે સુ વત્તા ઉક્તિ। ક્વેશ્ચન નંબર 34, ઓફ ધીસ બુક ઇઝ યોર ફેવરેટ વન? આન્સર છે વિચ। ક્વેશ્ચન નંબર 35, આપેલા વાક્યમાંથી વિશેષણ શોધો। દીપક લાલ શરબત પીતો હતો। આન્સર છે લાલ। ક્વેશ્ચન નંબર 36, અગંદનો પગના લેખક કોણ છે? આન્સર છે હરેશ ધોળકિયા। ક્વેશ્ચન નંબર 37, નીચેના પૈકી સાચી જોડણી કઈ છે? આન્સર છે આનુષંગિક। ક્વેશ્ચન નંબર 38, ઇન્ડિયન આર્મી રિસીવ્ડ અફેક્ટેડ પીપલ। આન્સર છે ધ।
ક્વેશ્ચન નંબર 39. સમલંબ એબીસીડીમાં એબીસીડી તથા એએમ વેદ છે, જેને અનુરૂપ પાયો સીડી છે. જો એબી = 4 સેમી, સીડી = 10 સેમી અને એએમ = 5 સેમી હોય તો એબીસીડી ખાલી જગ્યા સેમી સ્ક્વેર થાય. આન્સર છે 35. ક્વેશ્ચન નંબર 40. ધ સેજ ગોઝ ખાલી જગ્યા કુક સ્પોઇલ ધ ફૂડ. આન્સર છે ટુ મેની. ક્વેશ્ચન નંબર 41. ભારતનો સૂર્યોદયનો પ્રારંભ કયા રાજ્યમાં થાય છે? આન્સર છે અરુણાચલ પ્રદેશ. ક્વેશ્ચન નંબર 42. કોલ મી ખાલી જગ્યા યુ રીચ યુ કોફી. આન્સર છે એઝ સૂન એઝ. ક્વેશ્ચન નંબર 43. નીચેના પૈકી સાચી જોડણી કઈ છે? આન્સર છે એ વાલ્મીકી. ક્વેશ્ચન નંબર 44. શ્રી જ્યોતિન્દ્ર દવે ઉપનામ કયું છે? આન્સર છે અવળવણિયા. ક્વેશ્ચન નંબર 45. રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર લખો. અમે કબીર વડ જોવા ગયા. આન્સર છે વ્યક્તિવાચક. ક્વેશ્ચન નંબર 46. ઇફ ખાલી જગ્યા હિયર ઓફ લાસ્ટ 2 days. આન્સર છે હેઝ બીન રેનિંગ. ક્વેશ્ચન નંબર 47. સમાસ ઓળખો. સત્યવાદી. આન્સર છે ઉપવાદ. ક્વેશ્ચન નંબર 48. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. વર તરફથી કન્યાને અપાતી વસ્ત્રાદિની ભેટ. આન્સર છે વસંત. ક્વેશ્ચન નંબર 49. ફોર્બ્સની મેધાવી હસ્તીઓની યાદીમાં સમાવેશ પામેલ નીરજ અંતાણી કોણ છે? આન્સર છે ઓહિયો સ્ટેટના સાંસદ. ક્વેશ્ચન નંબર 50. કયો દિવસ વિશ્વ પ્રકૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? આન્સર છે 10 નવેમ્બર. ક્વેશ્ચન નંબર 51. ફોર એ બેટર ફ્યુચર વી ખાલી જગ્યા અવર ફોરેસ્ટ. આન્સર છે મસ્ટ કન્સર્વ. ક્વેશ્ચન નંબર 52. એ x/x એ 12નો અવિભાજ્ય અવયવ તો ગણ એના ઉપગણોની સંખ્યા કેટલી થાય? આન્સર છે 4. ક્વેશ્ચન નંબર 53. નીચેનામાંથી કોની નવસર્જિત નીતિ પંચના નાયબ વડાપ્રધાને નિમણૂક કરવામાં આવી? આન્સર છે અરવિંદ પાનગરિયા. ક્વેશ્ચન નંબર 54. ભારતની મધ્યસ્થ બેંક કઈ છે? આન્સર છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. ક્વેશ્ચન નંબર 55. ખાલી જગ્યા ઓફ યુ વર્ક ફોર ક્લિનિસ એવરી ડે. આન્સર છે હાઉ મેની. ક્વેશ્ચન નંબર 56. 6 ના અવયવ વિના ગણ ખાલી જગ્યા ગણ છે. આન્સર છે અનંત. ક્વેશ્ચન નંબર 57. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી 90 છે તથા એબી 20 છે, એસી 29 હોય તો ત્રિકોણ એબીસીના અનંત વૃત્તની ત્રિજ્યા કેટલી થાય? આન્સર છે 6. ક્વેશ્ચન નંબર 58. ખૂબ ઝડપથી વિકસતી અદ્યતન ટેકનોલોજી કઈ છે? આન્સર છે બાયોટેકનોલોજી. ક્વેશ્ચન નંબર 59. વર્ષ 2001નો રણજીતરામ સુવર્ણચંદ્રક કોને મળ્યો હતો? આન્સર છે નારાયણ દેસાઈ. ક્વેશ્ચન નંબર 60. અલંકાર ઓળખાવો. પથ્થર થરથર ધ્રુજે છે. આન્સર છે સજીવારોપણ. ક્વેશ્ચન નંબર 61. સાલારગંજ સંગ્રહાલય ક્યાં આવેલું છે? આન્સર છે હૈદરાબાદમાં. ક્વેશ્ચન નંબર 62. અર્થતંત્રની આરસી તરીકે કોણ ઓળખાય છે? આન્સર છે અંદાજપત્ર. ક્વેશ્ચન નંબર 63. 4332ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી તેને પૂર્ણ વર્ગ બને છે? આન્સર છે 3. ક્વેશ્ચન નંબર 64. 2014 કોમનવેલ્થ ગેમ્સમાં સર્વશ્રેષ્ઠ દેખાવ કયા દેશનો રહ્યો હતો? આન્સર છે ઇંગ્લેન્ડ. ક્વેશ્ચન નંબર 65. વર્તુળ આલેખમાં કેન્દ્ર આગળ 90 નો ખૂણો રચતો ભાગ કેટલા ટકા દર્શાવે છે? આન્સર છે 25. ક્વેશ્ચન નંબર 66. કહેવતનો અર્થ લખો. ડુંગરા દૂરથી રળિયામણા. આન્સર છે દૂરથી બધું સુંદર દેખાય છે. ક્વેશ્ચન નંબર 67. રૂઢિપ્રયોગનો અર્થ લખો. વડ રાખવો. આન્સર છે અટન્સ રાખવો. ક્વેશ્ચન નંબર 68. છંદ ઓળખાવો. ધોળા વાળ ખરી જઈ ચળકતી માથે પડી તાલવી. આન્સર છે શાર્દુલ વિક્રીડિત.
ક્વેશ્ચન નંબર 69. સમાનાર્થી શબ્દ લખો. મુખ, તો આન્સર છે આનંદ. ક્વેશ્ચન નંબર 70. પ્રથમ વિશ્વયુદ્ધમાં વિશ્વના કેટલા દેશોએ ભાગ લીધો હતો? આન્સર છે 32. ક્વેશ્ચન નંબર 71. કહેવતનો અર્થ લખો. ભેંસ આગળ ભાગવત. આન્સર છે અણસમજુને ઉપદેશ નકામો હોય છે. ક્વેશ્ચન નંબર 72. ખાલી જગ્યા તે ખાલી જગ્યા લેટ. તે માઇટ હેવ ફેસ્ડ પ્રોબ્લેમ. આન્સર છે હેડ લેફ્ટ. ક્વેશ્ચન નંબર 73. રાજ્યની વિધાનસભામાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? આન્સર છે 500. ક્વેશ્ચન નંબર 74. ડોક્ટર વિજય પાટકરને કયા ક્ષેત્રમાં શ્રેષ્ઠ યોગદાન આપવા બદલ પદ્મભૂષણ પ્રાપ્ત થયું છે? આન્સર છે વિજ્ઞાન ઇજનેરી. ક્વેશ્ચન નંબર 75. કુમાર સામયિકના તંત્રી કોણ છે? આન્સર છે ચંદ્રકાંત શેઠ અને ધીરુ પરીખ. ક્વેશ્ચન નંબર 76. એક બહુલકીય વર્ગીકૃત માહિતી માટે x બાર માઇનસ m = 2.8 અને x બાર પ્લસ m = 97.2 હોય તો z = ખાલી જગ્યા. આન્સર છે 50. ક્વેશ્ચન નંબર 77. વિરોધી અર્થવાળો શબ્દ લખો. સ્તુતિ. આન્સર છે વખાણ. ક્વેશ્ચન નંબર 78. હી ઇઝ ખાલી જગ્યા ગુડ ફ્લેટ ધીસ ડે. આન્સર છે લુકી. ક્વેશ્ચન નંબર 79. સમાનાર્થી શબ્દ લખો. પૃથ્વી. આન્સર છે ઉર્વી. ક્વેશ્ચન નંબર 80. એક સંખ્યાના 10% = 10 હોય તો તે કઈ સંખ્યા હશે? આન્સર છે 1000. ક્વેશ્ચન નંબર 81. 625 ને કેટલા વડે ગુણવાથી પૂર્ણ ઘન સંખ્યા બને છે? આન્સર છે 25. ક્વેશ્ચન નંબર 82. એક શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 880 સેમી² છે તો તેની ત્રિજ્યા 14 સેમી હોય તો શંકુની ત્રાંસી ઊંચાઈ કેટલી સેમી હોય છે? આન્સર છે 20. ક્વેશ્ચન નંબર 83. ₹1200ની વસ્તુ 9% ખોટ ખાઈને વેચી તો તેની વેચાણ કિંમત કેટલા રૂપિયા થાય? આન્સર છે 1092. ક્વેશ્ચન નંબર 84. શબ્દ સમૂહ માટે શબ્દ લખો. શિવને અર્પણ થયેલું હોય તે. આન્સર છે શિવ નિર્માલય ડી. ક્વેશ્ચન નંબર 85. ₹3000નો 10% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલા રૂપિયા થાય? આન્સર છે 630. ક્વેશ્ચન નંબર 86. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 22 જાન્યુઆરી રોજ કયા સ્થળેથી સુકન્યા સમૃદ્ધિ નામની યોજનાનો પ્રારંભ કર્યો છે? આન્સર છે પાણીપત. ક્વેશ્ચન નંબર 87. એ ન્યૂ ટેમ્પલ ખાલી જગ્યા ઇન અવર વિલેજ. આન્સર છે ઇઝ બીગીન બિલ્ડ. ક્વેશ્ચન નંબર 88. છંદ ઓળખાવો. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ લગીએ. શરણું મળે સાચું તમારું એ હૃદયથી માણીએ. આન્સર છે હરિગીત. ક્વેશ્ચન નંબર 89. હિમાચલ શ્રેણી બીજા કયા નામે ઓળખાય છે? આન્સર છે મધ્ય હિમાલય. ક્વેશ્ચન નંબર 90. √225 - 5 √125 = ખાલી જગ્યા. આન્સર છે -10. ક્વેશ્ચન નંબર 91. ખાલી જગ્યા UN ઓફિશિયલ ગ્રીટેડ ધ પીપલ ઓન ખાલી જગ્યા ઓશન્સ ઓફ દિવાળી. આન્સર છે બી. ક્વેશ્ચન નંબર 92. કઈ કંપની ONGCને હેલિકોપ્ટર સેવા આપે છે? આન્સર છે પવનહંસ. ક્વેશ્ચન નંબર 93. રૂઢિપ્રયોગનો અર્થ લખો. શરીર લેવાવું. આન્સર છે શરીર સુકાવું. ક્વેશ્ચન નંબર 94. 480% બરાબર 1000ના કેટલા ટકા થાય? આન્સર છે 32%. ક્વેશ્ચન નંબર 95. રફાલ શું છે? આન્સર છે યુદ્ધ વિમાન. ક્વેશ્ચન નંબર 96. શ્રી ત્રિભુવનદાસ લુહારનું તખલ્લુસ કયું છે? આન્સર છે કોયા ભગત. ક્વેશ્ચન નંબર 97. 1 મે 1960ના રોજ ગુજરાતમાં કેટલા જિલ્લા હતા? આન્સર છે 19.
નીચેના પૈકી વિરોધી અર્થવાળું જોડકું કયું નથી? આન્સર છે અર્થ આરંભ. ક્વેશ્ચન નંબર 99. ચિકનગુનિયા રોગ નીચેનામાંથી શાના કારણે થાય છે? આન્સર છે વાયરસ. ક્વેશ્ચન નંબર 100. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? આન્સર છે ગોપાલકૃષ્ણ ગોખલે. હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પણ ક્લિક કરજો, જેથી તમને અમારી ચેનલો પર આવતા અપડેટ વિડીયોની માહિતી મળતી રહે. થેન્ક યુ મિત્રો.